सूरत शहर में आपघातना बनाव में दिन प्रतिदिन वधारो थई रह्यो छे। त्यां डिंडोली विस्तार में दंपतिना मोथी चकचार मती जवा पामी छे। डिंडोली विस्तार में आवेला प्रियोशा बेलिसमा प्रथम माळे फ्लेटमां ज मृतदेह मळी हता। महिलानो मृतदेह नीचे हतो, ज्यारे पुरुषनो मृतदेह लटकती होवाथी पत्नीनी हत्या बाद पति आपघात कर्यो होवानी आशंका हाल सेवाई रही छे। सूरतना डिंडोली विस्तारमां आपघातनी घटना बनी हती। डिंडोली खाते रहेता दंपतिना मोतने लईने चकचार मती जवा पामी छे। तो बनावने लईने पुलिसने जाण करता पुलिस पण दोड़ी गई हती। स्थळे दोड़ी गयेली पुलिसे जणाव्युं हतुं के डिंडोली विस्तारमां कॉन्ट्राक्टर तरीके काम करता सोने कह्युं के हुं डी बिल्डिंगमां काम करी रह्यो हतो। તે દરમિયાન કાકા મારી પાસે આવીને મહિલા અને પુરુષના મોત અંગે કહેવા લાગ્યા હતા। કોઈ જોતું નહોતું, પછી હું હિંમત કરીને ત્યાં ગયો હતો। ત્યાં જઈને જોયું તો મહિલાનો મૃતદેહ નીચે જમીન પર હતો, ત્યાં પુરુષનો મૃતદેહ પંખા પર લટકતી હાલતમાં હતો। બાદમાં 100 નંબર પર ફોન કર્યો અને 108 એમ્બ્યુલન્સ બાદ અડધા કલાકે પોલીસ આવી હતી। જો સમયસર કદાચ સારવાર મળી હોત તો મહિલાનો જીવ બચાવી શકતી હતી। ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમાએ કહ્યું કે બપોર આસપાસનો આ બનાવ છે। રતનભાઈ તેની પત્નીને પેટના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા બાદ પોતે લટકી ગયા હતા। તેમને બે સંતાનોમાં એક દીકરો અને દીકરી છે જે બહાર છે। પ્રાથમિક તબક્કે આ બનાવ અંગે રતનભાઈ સિનિયર સિટીઝન હોય બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોવાથી આ બનાવને તેને કરુણ અંજામ આપવામાં આવ્યો તેમ લાગી રહ્યું છે। એ સો ઘટના એવી છે કે મેં મારા હાઉસકીપિંગનો કોન્ટ્રાક્ટ છે, મેં ડી ટાવરમાં ચેક કરવા ગયેલો તો મેં નીચે ઉતરતા હતી તો એક કાકા એવા મને કીધું કે ભાઈ અહીંયા કંઈ થાય છે તો તમે ઉપર આવો। તો મેં આવ્યો જોવા તો અહીંયા કોઈ નહીં હતો, તો કાકા મેં બાજુવાળા રૂમથી ગયો અંદર તો જોયો તો એક બૈરી નીચે પડેલી હતી ને એક માણસ ઉપર ફાંસી ખાધેલી હતી। તો મેં જોઈને ભાઈ બધાને બોલાવ્યો તો કોઈ આવ્યા ને તેને કોઈ હાજર નહીં હતો, એટલે મેં એકલો એક હિંમત નહીં કરી શક્યો એટલે જોઈને પછી પાછા 100 નંબરને કોલ કર્યો। મેં 100 નંબર અડધો કલાક કર્યા પછી 100 નંબર આવી, પછી ત્યાર પહેલાં જ 108 આવી ગયેલી। ત્યાર પછી મેં જોયો અહીંયા કોઈ નથી, પછી એની છોકરી આવી, પછી છોકરી રડાય લાગી, પછી દરવાજા બી ઠોકી કોઈ ખુલ્લો નહીં, પછી અહીંયા ઉપર સીડીથી બી ચડ્યો કે મારે અંદરથી બી દરવાજો બંધ હતો। ત્યારે મેં જોવા ગયો ત્યારે થોડોક હાલચાલ થતી હતી, કોઈ હિંમત કરતી મારા સાથે તો કામ આ બૈરી એને જેવું વાંચી જતી। વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મહિલાનો મૃતદેહ નીચે જમીન પર હોવાથી તેને હત્યા કર્યા બાદ તેના પતિએ આપઘાત કરી લીધો હોવાનું આશંકા સેવાઈ રહી છે। આ તો પતિ પત્નીના મૃતને લઈને પોલીસ દ્વારા બનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે। ब्यूरो रिपोर्ट G24 न्यूज।